હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. તમને બધાને કેમ છે? સારું હશે. ફ્રેન્ડ્સ, આજે આપણે ચણિયા ચોળી આવે છે તેની અંદર જે ચણિયો હોય છે, તો મોસ્ટ ઓફ તમે જે ઓનલાઈન ચણિયા મંગાવ્યા છે તો તમને ખબર હશે કે જે નેટના ચણિયા હોય છે તે કાપડ ખૂબ જ પતલું હોય છે. તો તમને એવો વિચાર આવતો હશે કે આની અંદર આપણે અસ્તર કઈ રીતે જોઈન કરવું જોઈએ. તો તેના માટેનો આજે હું આ વિડીયો તમને પ્રોવાઈડ કરી રહી છું કે જે આપણે ચણિયા ચોળીની અંદર જે ચણિયો છે તેની અંદર અસ્તર કઈ રીતે જોઈન કરવું જોઈએ. તો તમે જોશો કે મેં જે આપણે અસ્તર છે જોઈન કરી નાખ્યું છે. તો તમારે જો આ શીખવું હોય તો વિડીયો પૂરો જોવાનો છે, સ્કીપ બિલકુલ નથી કરવાનું. ફ્રેન્ડ્સ, તમારી લાઇક ઓછી આવી રહી છે અને કમેન્ટ પણ ઓછી આવી રહી છે, તો એવું બિલકુલ ના કરતા અને પૂરેપૂરો વિડીયો જરૂર જોજો. લાસ્ટમાં લાઇક શેર અને અત્યારે પણ લાઇક શેર અને એક સરસ મજાની કમેન્ટ કરી અને ગુડ લખશો તો પણ મને ઘણું સારું લાગશે. હવે ફ્રેન્ડ્સ, મેં શું કર્યું છે કે જે આપણે અસ્તર છે તેને જોઈન કરી નાખ્યું છે. ફ્રેન્ડ્સ, અસ્તર જોઈન એટલા માટે કર્યું છે કે આ કાપડ હતું એ 3 મીટર હતું અને આપણે આડું અસ્તર નથી લેવાનું, ઊભું અસ્તર લેવાનું છે, કારણ કે જે ચણિયાની લેન્થ છે એ લાંબી છે, ટૂંકી નથી, એટલા માટે. તો એક સાઈડ મેં સિલાઈ લીધી છે અને બીજી સાઈડ મેં ધારી સિલાઈ લીધી છે અને પ્લસ મેં આ ત્રીજી સિલાઈ લીધી છે. આ શા માટે સિલાઈ લીધી છે કે જે આપણે અસ્તર છે તે સારું દેખાય, ખરાબ ના લાગે એટલા માટે, અને સિલાઈ તૂટી ન જાય, લાંબો સમય ટકી રહે એટલા માટે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, જે આપણે ચણિયા ચોળીનો જે ચણિયો છે તેને ઊંધો રાખવાનો છે અને જે અસ્તર છે તેની ઉપર રાખવાનું છે. જુઓ, આ નેફાની બાજુ આ રીતે જોઈન કરવાનું છે, 1/2 ઇંચનો ગાળો રાખવાનો છે. અને ફ્રેન્ડ્સ, અહીંયાથી તમારે ચપટા લેવાની કોશિશ કરવાની છે. ચપટા નહીં લેવો તો તમારું જે આ કાપડ છે ને તે વધશે, એટલે ફરજિયાત તમારે ચપટા લેવા પડશે. એટલે ઉપરથી તમારે આ રીતે ચપટા લેવાના છે અને નીચે આપણે ચપટા નથી લેવાના, ખાલી ઉપરની સાઈઝે ચપટા લેવાના છે. કારણ કે ઉપરની લેન્થ અને નીચેની લેન્થ થોડીક આગા પાછી હોય છે. શા માટે? કારણ કે કમર છે તે મોટી હોય છે અને નીચેની સાઈઝ આપણે ઘેર રાખવાનું હોય છે એટલા માટે. તો આ રીતે કમરના ભાગમાં આપણે ચપટા લઈશું, જેનાથી જે આપણે 2 મીટર કાપડ છે તે કમ્પ્લીટ ઉપર આવી જાય. જો આ રીતે મેં પૂરેપૂરી સાઈઝ ચપટા લઈ લીધા છે. ફ્રેન્ડ્સ, તમારે આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. લાઇક શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ફ્રેન્ડ્સ, વિડીયોને રિલેટેડ તમારે કંઈ પૂછવું હોય તો હજી એકવાર કહું છું કે કમેન્ટ જરૂર કરજો. ફ્રેન્ડ્સ, આ રીતે મેં જો જોઈન કરી નાખ્યું છે. અને ફ્રેન્ડ્સ, બીજું શું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે આ રીતે સિલાઈ કરતા હો તો ઘણીવાર એવું થાય છે કે જે નેટનું કાપડ હોય છે ને તે અંદર આવી જાય છે અને પછી જે આપણી મહેનત કરેલી હોય છે તે પાણીમાં જાય છે. એટલે તમારે બહુ ધ્યાન રાખવાની જરૂર છે. જ્યારે હું તમારી સમક્ષ આ વિડીયો બનાવી રહી છું તો લગભગ મારે અડધી કલાક થઈ. બાકી જો વિડીયો ન બનાવવાનો તો 15 મિનિટનું આ કામ છે. અને ફ્રેન્ડ્સ, 15 મિનિટમાં તમારી ફ્રેન્ડ્સ 100 રૂપિયા કે 80 રૂપિયા તમને મળી રહેશે. એટલે આ આઈડિયો કેવો છે? સરસ છે. એટલે કોઈ પણ તમારે કસ્ટમર અહીંયા આવી રીતે તમને સિલાઈ કરવાનું કહે કે અસ્તર જોઈન કરવાનું કહે તો સામાન્ય તમે 80 કે 100 રૂપિયા લઈ શકો છો. અને તો તમારે એની કરતાં પણ જો કસ્ટમર સાવ એવા આવે કે જે તમને 100 રૂપિયા કે 80 રૂપિયા ન દઈ શકે તો પણ તમે 50 રૂપિયા તો લઈ જ શકો છો. તો 15 મિનિટના 50 રૂપિયા તો ઘણા કહેવાય. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં ચપટા લઈ લીધા છે અને તમારે એ જોવાનું છે કે હું કઈ રીતે લેવું છું ચપટા. કારણ કે તમે એ નિરીક્ષણ નહીં કર્યું હોય અને સ્કીપ કરતા રહેતા હશો તો તમને પૂરી માહિતી નહીં મળે. જો આ રીતે મેં ચપટા લઈ લીધા છે અને કમ્પ્લીટલી મારા ચપટા આવી ગયા છે. અહીંયા છે ને આપણે સહેજ 1/2 ઇંચનો ગાળો રાખી અને કાપડ છે ને એ વધારે એક્સ્ટ્રા રાખવાનું છે. હવે શું કરવાનું છે કે આપણે જે અસ્તર લીધું છે તેને આ રીતે સવડું કરી અને હું તમને દેખાડું છું. જો કમ્પ્લીટ આવી ગયું છે, જે સિલાઈ પણ ઉપર દેખાતી નથી. હવે જો સિલાઈ દેખાય તો શું થાય? ત્યાંથી તમને ખંજવાળ આવે, જે નેટનું કાપડ હોય છે ત્યાં. હવે નીચેથી સાઈઝ આપણે ફોલ્ટ કરી નાખવાની છે, યાની કે અહીંયા આપણે ધારી સિલાઈ મારવાની છે. ધારી સિલાઈ કોને કહેવાય છે? જે આપણે કિનારીએ સિલાઈ મારીએ છીએ તેને ધારી સિલાઈ કહેવાય છે. અને ફ્રેન્ડ્સ, ધારી સિલાઈ છે ને કિનારીએ જ ફરજિયાત મારવાની છે. તમે જો વચ્ચે સિલાઈ મારશો તો તમારું કાપડ જે કિનારી છે તે બરાબર દેખાશે નહીં. હવે ફ્રેન્ડ્સ, મેં અસ્તર જોઈન કરી નાખ્યું છે, તેને અવળી અને ઊંધી, સીધી સાઈડ ને ઊંધી સાઈડ તમને બંને સાઈડ મેં દેખાડી દીધું છે. હવે જે મેઇન કામ છે, જે આપણે ચણિયો છે તેને જોઈન કરવાનું છે. તો મેં શું કર્યું છે ફ્રેન્ડ્સ, જે ચણિયો છે
તે કાપડ છે એને પહેલાં સિલાઈ કર્યું છે અને પછી ફ્રેન્ડ શું કર્યું છે કે જે અસ્તર છે તેને પછી મેં જોઈન કર્યું છે, તેની સાથે જોઈન કર્યું નથી. જો આ રીતે. હવે શું કરવાનું કે જે આપણે અસ્તર છે તેને નેફાની ઉપર લઈ લેવાનો છે. જો આપણે, કારણ કે આપણે આને પલટાવીને કરવાના છીએ એટલા માટે આપણે નેફાનો અંદરની સાઈઝ લઈ લેવાની છે અને જે ચણિયાનું કાપડ છે તેને ઉપરની સાઈઝ રવા દેવાનું છે આ રીતે. અને પછી આપણે અહીંથી સિલાઈ મારી દઈશું. જો આ રીતે સિલાઈ મારી દેવાની છે. અને તમે આની ફ્રેન્ડ્સ 2 સિલાઈ ફરજિયાત મારજો. કોઈપણ કાપડની તમે જ્યારે સિલાઈ મારો છો તો ડબલ સિલાઈ જરૂર મારવાની છે. ડબલ સિલાઈ મારવાથી કાપડની આવડતા વધી જાય છે. તમે જોયું કે મેં ડબલ સિલાઈ મારી છે અને લાસ્ટમાં પણ આગળ પાછળ સિલાઈ મારી છે, જેનાથી કાપડ ખસી ન જાય કે તૂટી ન જાય. હવે તમે જોશો કે આ બંને સાઈડ અવળું અને ઊંધું છે અને મેં ઉપરથી કર્યું દેખાડ્યું છે. હવે તમે મારું ફિનિશિંગ જોશો કે જે ચણિયાને મેં અસ્તર જોઈન કર્યું છે કઈ રીતે સરસ દેખાય છે. જુઓ ફ્રેન્ડ્સ, હું જાતે જ મારા વખાણ નથી કરતી, તમે પણ મારા વખાણ કરો તો મને પણ સારું લાગે અને હજી આવા નવા વિડીયો બનાવવાની હું કોશિશ કરું, કારણ કે મારે પાર્લરમાં પણ એટલી ભીડ હોય છે તો પણ હું તમને વિડીયો પ્રોવાઈડ કરવાની જલ્દીમાં જલ્દી કોશિશ કરતી રહેતી હોઉં છું. તો અત્યારની માટે બાય.